નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. લાસ્ટ આપણે જોયું 14મું ચેપ્ટર અવયવીકરણ, જેમાં 14.1 આપણે અભ્યાસ કર્યો હતો. બરોબર. હવે આજે આપણે નવો ટોપિક શીખવાના છીએ કે નિત્યસમનો ઉપયોગ કરીને અવયવીકરણ. નિત્યસમનો ઉપયોગ કરીને અવયવીકરણ આપણે અભ્યાસ કરીશું. જે આપણે 9મા ચેપ્ટરની અંદર જે નિત્યસમના સૂત્રનો યુઝ કર્યો હતો એ જ સૂત્રનો પાછો રિપીટ ઉપયોગ કરીને આપણે એનો અભ્યાસ કરવાના છીએ. બરોબર. તો એની થોડી થિયરી જોઈ લઈએ. નિત્યસમનો ઉપયોગ કરીને અવયવીકરણ. પેલું છે પૂર્ણ વર્ગ ત્રિપદી. પૂર્ણ વર્ગ એટલે તમને ખબર જ છે, જે સંખ્યાનો વર્ગમૂળ નીકળી શકે તેને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. બરોબર. તો જેનું વર્ગમૂળ શોધી શકાય તેવી ત્રણ પદો ધરાવતી બહુપદીને પૂર્ણ વર્ગ ત્રિપદી કહે છે. હવે ત્રિપદી એટલે એ પણ તમને ખ્યાલ છે, એકપદી, દ્વિપદી ને ત્રિપદી, જેનો અભ્યાસ આપણે લાસ્ટ ચેપ્ટરની અંદર કરી ચૂકેલા છે. બરોબર. તો અહીંયા ત્રિપદીની વાત કરવામાં આવેલી છે કે પૂર્ણ વર્ગ ત્રિપદી કે જેનું વર્ગમૂળ શોધી શકાય તેવી ત્રણ પદો ધરાવતી બહુપદીને પૂર્ણ વર્ગ ત્રિપદી કહે છે. બરોબર. જેમાં નિત્યસમ નંબર 1 જે આપણે ભણી ચૂકેલા છે, a + b આખાનો વર્ગ બરાબર પહેલા પદનો વર્ગ નિયમના પ્લસ નિયમના 2 પહેલું પદ ઇન્ટુ બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ, એટલે કે a + b આખાનો વર્ગ બરાબર a² + 2ab + b². બરાબર. જેમાં a અને b બંને પૂર્ણ વર્ગ સંખ્યાઓ, પહેલું પદ અને અંતિમ પદ. હવે આ પદના પણ નામ હશે, પ્રથમ પદ, મધ્યમ પદ અને અંતિમ પદ. જેમાં પ્રથમ પદ અને અંતિમ પદ બંને કેવા હોય? પૂર્ણ વર્ગ હશે. બરોબર. બીજું નિત્યસમ હતું આપણું a - b આખાનો સ્ક્વેર, એટલે કે a² - 2ab + b², જેને પૂર્ણ વર્ગ ત્રિપદીનું પ્રમાણિત સ્વરૂપ આપણે કહીએ તો જે પ્રથમ પદ હતું નિત્યસમનું, જે પ્રથમ પદનું ચિહ્ન છે, પ્રથમ ચિહ્ન તે જ ખાલી પ્લસ હોય તો પ્લસ અને માઈનસ હોય તો માઈનસ રહેશે. એટલે પૂર્ણ વર્ગ ત્રિપદીનું પ્રમાણિત સ્વરૂપ આ છે, a² ± 2ab + b². તેનો ઉપયોગ કરતા આપણને અવયવ કયો મળે તો a ± b આખાનો વર્ગ. એટલે કે જો પ્રથમ ચિહ્ન પ્લસ હોય તો એનો અવયવ પણ પ્લસ આવે અને પ્રથમ ચિહ્ન માઈનસ હોય તો એનો અવયવ પણ માઈનસ આવશે. બરોબર. પૂર્ણ વર્ગ ત્રિપદીને ત્રણ પદ હોય છે, પ્રથમ પદ, અંતિમ પદ અને મધ્યમ પદ. હવે પ્રથમ પદ આપણે કેવી રીતે શોધવાનું, અંતિમ પદ આપણે કેવી રીતના શોધશું અને મધ્યમ પદ કેવી રીતના આપણે શોધીએ તેની વધારે વિગત આપણે હવે આગળ જોઈએ. હવે જોઈએ તો પૂર્ણ વર્ગ ત્રિપદીના લક્ષણો. જેમ આપણે નિત્યસમ નંબર 1 ની અંદર જોયું કે a + b આખાનો વર્ગ બરાબર પહેલા પદનો વર્ગ નિયમના પ્લસ નિયમના 2 પહેલું પદ ઇન્ટુ બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. આપણું નિત્યસમનું સૂત્ર હતું. બરોબર. કે a + b આખાનો વર્ગ બરાબર a² + 2ab + b². તો એની અંદર તમે જો તો એની અંદર જે a² + 2ab + b² એમાં a છે તે પ્રથમ પદ થયું, 2ab થયું તે મધ્યમ પદ થયું અને b² થયું તે અંતિમ પદ. બરોબર. તો પ્રથમ પદ અને અંતિમ પદ ધન ચિહ્ન વાળા પૂર્ણ વર્ગ પદો હોય. એટલે કે a² તમે જોઈ શકો પ્લસ સાઇન છે, b² પ્લસ સાઇન છે. એ બંને જગ્યાએ પૂર્ણ વર્ગ સંખ્યા આવે, એટલે કે જે સંખ્યાનું વર્ગમૂળ નીકળી શકતું હોય તેવી સંખ્યા આવે. બરાબર. હવે મધ્યમ પદ શોધવા માટેનું સૂત્ર શું? તો મધ્યમ પદ બરાબર ±4 ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ. એટલે કે મધ્યમ પદ બરાબર ± વર્ગમૂળની અંદર 4 ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ. બરોબર. આ મધ્યમ પદ શોધવાનું સૂત્ર છે. હવે ત્રીજો નિયમ છે કે કોઈ પણ પૂર્ણ વર્ગ ત્રિપદી માટે મધ્યમ પદનો વર્ગ બરાબર 4 ગુણ્યા પ્રથમ પદ અંતિમ પદ. આ સૂત્રથી પણ આપણે મધ્યમ પદ શોધી શકીએ. તો આ સૂત્રને આ સૂત્રમાં કોઈ ફરક નથી. આ વર્ગમૂળ જે જમણી બાજુ છે તે ડાબી બાજુ આવતા તે વર્ગ સ્વરૂપે લખી શકાય. એટલે કે મધ્યમ પદનો વર્ગ બરાબર 4 ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ રહે. બરોબર. અને પ્લસ માઈનસ ની જે ચિહ્ન છે, તો જો પ્રથમ ચિહ્ન પ્લસ હોય તો એના અવયવીકરણનો પણ અવયવ પ્લસ આવે અને જો માઈનસ હોય તો એનું પણ ચિહ્ન માઈનસ રહેશે. પૂર્ણ વર્ગ ત્રિપદીઓ વચ્ચેનો સંબંધ શું? તો આપણે મધ્યમ પદનો
શોધવા માટેનું સૂત્ર તો મધ્યમ પદ આખાનો વર્ગ બરાબર 4 ગુણ્યા પ્રથમ પદ ઇન્ટુ અંતિમ પદ. એ જ રીતે જો આપણે મધ્યમ પદ આપેલું હોય, હવે પ્રથમ પદ શોધવું હોય તો પ્રથમ પદ શોધવા માટેનું સૂત્ર શું? તો પ્રથમ પદને કરતા કરો તો આ જમણી બાજુ જે 4 ગુણ્યા અંતિમ પદ છે એ બરાબરની ડાબી બાજુ ભાગાકારમાં જાય. બરોબર, એટલે પ્રથમ પદનું સૂત્ર થઈ ગયું. એ જ રીતે આપણે અંતિમ પદ શોધવું હોય તો અંતિમ પદને કરતા કરો અને પ્રથમ પદને જમણી બાજુ મૂકી દે છેદની અંદર, કેમ કે ડાબી બાજુ ગુણાકારમાં છે એટલે જમણી બાજુ છેદમાં જશે. બરોબર, તો અંતિમ પદનું સૂત્ર થયું બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં 4 ગુણ્યા પ્રથમ. બરોબર, હવે પૂર્ણવર્ગ ત્રિપદીના અવયવ પાડવામાં આવે તો પૂર્ણવર્ગ ત્રિપદીના પદો પ્રમાણિક સ્વરૂપમાં હોવા જોઈએ. જો એ પ્રમાણિક સ્વરૂપમાં ન હોય તો પહેલા એને આપણે પ્રમાણિક સ્વરૂપમાં ગોઠવણી કરવી પડે. પ્રમાણિક સ્વરૂપ એટલે કે ઘાતના ક્રમમાં, અવયવના ક્રમમાં, નિત્યસમના ક્રમમાં ગોઠવણી કરવી પડે. ખ્યાલ આવે છે? બરોબર, હવે આપણે આ તમને વધારે ખ્યાલ, જેમ આગળ આપણે દાખલા ગણશું એમ તમને વધારે ખ્યાલ આવશે. તો હવે આપણે દાખલા પર ધ્યાન આપીએ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોશું દાખલા. બરોબર, જેમાં આપણે એક્ઝામ્પલ નંબર 4 જોશું કે x² + 8x + 16 ના અવયવ મેળવો. તો આ પહેલું નિત્યસમ છે. હવે નિત્યસમ પહેલું એ કેવી રીતના ખ્યાલ આવે તો તમે x જ્યાં જ્યાં ચલ દેખાય એ પ્રમાણે આપણે a ને b મૂકતા જઈશું. a² + 2ab + b². બરોબર, તો આ જો a² + 2ab + b². તો આ કયા નિત્યસમનો ઉપયોગ કરેલો છે આમાં? તો કે પહેલા નિત્યસમનો. કયા નિત્યસમનો ઉપયોગ થયો છે? પહેલા નિત્યસમનો. બરોબર, પહેલા નિત્યસમનો ઉપયોગ થયો છે માટે તમે જો તો પહેલું x² તે પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. બરોબર, એટલે અહીંયા શું થશે? x² + 8x + 16. તો પહેલું પદ પૂર્ણ વર્ગ સંખ્યા તો x આખાનો વર્ગ. આ x નો ચલનો વર્ગ છે તો ચલના વર્ગને આપણે બહાર કાઢીએ એટલે કૌંસની અંદર ખાલી ચલ આવી જશે x આખાનો વર્ગ. પછી 16 છે તે પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે. બરોબર, એટલે પ્રથમ પદ અને અંતિમ પદ બંને પૂર્ણ વર્ગ સંખ્યા છે તો આપણે એના ભાગ પાડીએ. બરોબર, નિયમના 2. પહેલું પદ x, બીજું પદ 4 નો 16 પૂર્ણ વર્ગ સંખ્યા છે તો 16 નું વર્ગમૂળ 4 તો અંતિમ પદ 4 આવશે. બરોબર, તો હવે જો મધ્યમ પદ 8x આવશે. 2 × 8 અને x એટલે 8x + 16 નું વર્ગમૂળ 4 તો 4 નો વર્ગ. બરોબર, એટલે પૂર્ણ વર્ગ સંખ્યા હોવી જોઈએ એટલે એમાં આપણે વર્ગમૂળ લખવું. હવે તમે જો પહેલા નિત્યસમ પ્રમાણે આવી ગયું. પહેલું નિત્યસમ a² + 2ab + b². બરોબર, તો એના અવયવ પહેલું પદ કયું છે? x, તો અહીંયા x લખાશે. પહેલું ચિહ્ન જોવાનું, પહેલા અને બીજા નિત્યસમમાં પ્રથમ ચિહ્ન જ અવયવમાં આવશે. પ્રથમ ચિહ્ન કયું છે? પ્લસ, તો અહીંયા પ્લસ આવે. હવે અંતિમ પદ કયું છે? 4, તો +4 આખાનો વર્ગ. આ આપણા શું થયો? x² + 8x + 16 ના અવયવ. ફરીથી જોઈએ, x² + 8x + 16 ના અવયવ. તો એની અંદર તમે જો પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ સંખ્યા છે કે x નું વર્ગમૂળ પણ નીકળે અને 16 નું વર્ગમૂળ પણ નીકળશે. એટલે અહીંયા પહેલું નિત્યસમ યુઝ થયેલું છે. બરોબર, એટલે x નો વર્ગ છે એને વર્ગ સ્વરૂપે લખીએ તો x કૌંસની અંદર આખાનો વર્ગ પ્લસ નિયમના 2. હવે 8 માંથી 2 કોમન કાઢ્યા એટલે કેટલા બચે? 4 એટલે 2 કોમન નીકળ્યા ઇન્ટુ x. હવે અંતિમ પદ કયું છે? 16, તો 16 નું વર્ગમૂળ કેટલું? તો ગુણ્યા 4 પ્લસ 16 નું વર્ગમૂળ 4 એટલે 4 આખાનો વર્ગ. બરોબર, વર્ગ કોમન કાઢ્યા. બરોબર, એટલે શું થશે? પ્રથમ પદ નિયમના પ્લસ અને અંતિમ પદ આખાનો વર્ગ એટલે આના અવયવ શું થયા? x + 4 આખાનો વર્ગ. સેમ એ જ પદ્ધતિ અહીંયા કયું નિત્યસમનો ઉપયોગ થયો છે? તો અહીંયા નિત્યસમ છે 4y નો વર્ગ - 12y + 9. અહીંયા બે નિત્યસમનો ઉપયોગ કરવામાં આવ્યો છે તો અહીંયા તમે જોઈ શકો બીજા નિત્યસમનો ઉપયોગ. બરોબર, હવે બીજી મેથડથી સમજાવો. હવે અહીંયા આને a લઈએ, 4 ને એની કિંમત શું છે? 4. એની કિંમત શું થશે? 4. બરોબર, b ની કિંમત શું થશે? તો કે 9. બરોબર, 4 અને 9. તો આપણે અહીંયા તમે જો 4, તો 4 નું વર્ગમૂળ કેટલું? તો કે 2 અને b નું 9 કિંમત છે તો 9 નું વર્ગમૂળ કેટલું? 3. એટલે 4 અને 9 બે પૂર્ણ વર્ગ સંખ્યા છે. 4 અને 9 બંને પૂર્ણ વર્ગ સંખ્યા છે. બરોબર, તો એને આપણે નિત્યસમમાં કન્વર્ટ કરીએ. તો નિત્યસમનું અહીંયા જમણી બાજુનું પદ આપેલું છે તો આપણે કઈ બાજુ જવાનું હોય? ડાબી બાજુ. તો 4 નું વર્ગમૂળ કેટલું? 2, y નું વર્ગમૂળ y આખાનો વર્ગ. એટલે કે વર્ગ આપણે
કાઢીએ 12 કાઢીએ એટલે 4 નું વર્ગમૂળ થઈ જાય 2 અને y નું વર્ગમૂળ 2 માઈનસ હવે નિયમના 2 આવે બીજા નિત્યસમનું હવે પ્રથમ પદ કેટલું તો કે 2y બરોબર હવે 12 માંથી 2 નીકળી ગયા તો 6 6 માંથી 2 નીકળી ગયા 3 તો બીજું પદ કયું હશે 3 બરોબર અહીંયા ખાલી 3 આવશે બીજો ચલ આવશે નહીં પ્લસ 9 નું વર્ગમૂળ કેટલું 3 આખાનો વર્ગ બરોબર હવે તમે જોઈ શકો એના અવયવ પાડવાના તો પ્રથમ પદ 2y પ્રથમ ચિહ્ન માઈનસ છે અને અંતિમ પદ 3 આખાનો વર્ગ આ આપણા એના અવયવ છે તો આપણે નવમા ચેપ્ટર ની અંદર જોયું તો આપણને જે અત્યારે આન્સર છે તે સવાલ સ્વરૂપે આપતા હતા એટલે કે નિત્યસમ નંબર 2 કે a - b આખાનો વર્ગ બરોબર તો અહીંયા તમે જોઈ શકો પ્રથમ પદનો નિયમના માઈનસ નિયમના 2 પ્રથમ પદ ઇન્ટુ બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ તો 2y નો વર્ગ 4y નો વર્ગ થતો માઈનસ 2 * 4 = 12 માઈનસ 12y પ્લસ 3 નો વર્ગ 9 બરોબર હવે આપણે એને ઊંધું કરવાનું જમણી બાજુ આપેલી હશે ને એની ડાબી બાજુ લાવવાનું તો અહીંયા ઓળખાય છે આ બીજું નિત્યસમનો ઉપયોગ કરેલો તો કે 4y નો વર્ગ માઈનસ 12y પ્લસ 9 તો અહીંયા 4 પૂર્ણ વર્ગ સંખ્યા છે 9 પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે એટલે 4 નું વર્ગમૂળ કેટલું 2 તો 2y આખાનો વર્ગ એટલે વર્ગને આપણે 12 પૂર્ણ કર્યો 12 કર્યો બરોબર એટલે કૌંસની 12 કર્યો એટલે 2y આખાનો વર્ગ હવે વર્ગ અંદર ગુણાઈ જાય તો પાછું ઉપરનો પદ જ આવે નિયમના માઈનસ મધ્યમ પદમાંથી નિયમના 2 કોમન કાઢ્યા પ્રથમ પદ કેટલું 2y તો પ્રથમ પદ લખ્યું તો હવે જો 2 * 4 તો અહીંયા 3 બચ્યા તો અહીં 3 y તો છે અંતિમ પદ 9 નો વર્ગમૂળ કેટલું 3 તો 3 નો વર્ગ છે બરોબર એટલે કૌંસની અંદર 2y - 3 આખાનો વર્ગ છે બરોબર સેમ હવે એક્ઝામ્પલ નંબર 6 તો અહીંયા તમે જોઈ શકો 49 p નો વર્ગ - 36 ના અવયવ મેળવો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો આ નિત્યસમ નંબર 3 છે કયો નિત્યસમ નંબર 3 તો a² - b² બરાબર શું થતું a + b અને a - b બરોબર આ નિત્યસમ આવતું તો અત્યારે આપણને શું આપેલું છે a² - b² આપેલું છે તો આપણે લાવવાનું શું a + b અને a - b લાવવાનું છે બરોબર તો 49 એ પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે અને 36 પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે તો 49 નું વર્ગમૂળ કેટલું 7 બરોબર તો 7p આખાનો વર્ગ લખાશે બરોબર હવે 36 નું વર્ગમૂળ 6 તો 6 આખાનો વર્ગ બરોબર એટલે વર્ગ કોમન કાઢ્યો હવે a વર્ગ - b વર્ગ તો એક વખત પ્લસ અને એક વખત માઈનસ 7p - 6 7p + 6 ક્લિયર a² - b² તો નિયમના આધારે એક વખત પ્લસ અને એક વખત માઈનસ લખાશે બરોબર આ આપણા શું છે એના નિત્યસમ નંબર 3 પ્રમાણેના અવયવ બરોબર સેમ એ જ પ્રમાણે ઉદાહરણ નંબર 7 જોઈએ તો a² - 2ab + b² - c² તો અહીંયા બે સૂત્રનો ઉપયોગ થયો છે અહીંયા છે આ બીજું નિત્યસમ નંબર 2 અને -c² એક એક્સ્ટ્રા આપેલો છે તો પહેલા તો અહીંયા તમે જોવો કઈ નથી તો એક તો હોય જ સહગુણકમાં એટલે એનો વર્ગમૂળ એક જ થાય તો a નો વર્ગ નિયમના માઈનસ નિયમના 2 પહેલું પદ બીજું પદ b છે તો b આખાનો વર્ગ - c આખાનો વર્ગ બરોબર તો અહીંયા પ્રથમ પદ પ્રથમ ચિહ્ન અને અંતિમ પદ આખાનો વર્ગ - c આખાનો વર્ગ તો હવે અહીંયા પાછું બીજા નિત્યસમનો ઉપયોગ થશે તો કયા નિત્યસમનો ઉપયોગ કર્યો એ જાણકારી અહીંયા આપું છું ત્રીજા નિત્યસમનો કયું નિત્યસમ ત્રીજા નિત્યસમનો આપણે ઉપયોગ કરેલો છે બરોબર તો ત્રીજો નિત્યસમ કયું તો આને આપણે a લેશું અને આને આપણે b તો a² - b² તો શું થાય એક વખત પ્લસ a - b + c a - b - c આ આપણો ફાઇનલ આન્સર થશે બરોબર ફરીથી સમજીએ a² - 2ab + b² - c² તો એના નિત્યસમ પ્રમાણે પહેલા પદનો વર્ગ માઈનસ નિયમના 2 એટલે આમાં 2 નીકળી ગયા તો બચ્યા શું આવે a અને b તો પહેલું પદ ઇન્ટુ બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ બરોબર -c નો વર્ગ તો આ કયું નિત્યસમનું છે તો કે પ્રથમ દ્વિતીય નિત્યસમ છે તો a - b પ્રથમ પદ પ્રથમ ચિહ્ન અને અંતિમ પદ આખાનો વર્ગ -c નો વર્ગ બરોબર તો અહીંયા a² - b² થશે અહીંયા આપણે હજી બીજો નિત્યસમ ત્રીજા નંબરનો નિત્યસમ યુઝ કરી શકીએ
એટલે એક વખત પ્લસ અને એક વખત માઈનસ, એટલે a સ્ક્વેર માઈનસ b સ્ક્વેર છે તો એક વખત પ્લસ મૂકવાનું અને એક વખત માઈનસ મૂકીને આપણો અવયવ પડ્યા a માઈનસ b પ્લસ c અને a માઈનસ b અને માઈનસ c. આ આપણા અવયવ થયા. હજુ વધારે આપણે આવા દાખલા ગણશો એટલે તમને વધારે ખ્યાલ આવશે.